हेलो फ्रेंड्स, स्वागत है तमारू मारी चेनल में। आज આપણે ચાઇનીઝ રાઈસ બનાવીશું। ચાઇનીઝ રાઈસ બનાવવા માટે મેં એક વાટકી ચોખા લીધા છે, એક કેપ્સિકમ, કોથમીર, એક ડુંગળી, એક ગાજર, મીઠું સ્વાદ અનુસાર લેવાનું છે, બે મરચાં, મરી અને આદુ કાપીને નાખ્યું છે। જો તમને આખું ના ફાવતું હોય તો ક્રશ કરીને પણ નાખી શકો છો। અને રાઈસ મેં ઓલરેડી બોઇલ કરીને રાખી છે, આવી રીતના છૂટા રાખવાના છે, एक एक दाणो आम छूटा पड़ी जाए ने रीतना। वगार माटे मैं ऑइल लीधुं छे, ऑलिव ऑइल हवे तमे जोई शको छो। 3 થી 4 चमची ऑलिव ऑइल लेवानुं छे, विनेगर 1 चमची, 1 चमची सोया सॉस અને 2 चमची चिली सॉस लेवानुं छे। हवे आपणे वगार करीशुं। गैस चालू करीशुं। અને 4 થી 5 ચમચી ઓઇલ નાખવાનું છે, કોઈ પણ ઓઇલ લઈ શકો છો। મેં ઓલિવ ઓઇલ લીધું છે। તેલ ગરમ થઈ ગયું છે, આપણે ડુંગળી નાખીશું। डूंगरी थोड़ी थाय त्यां सुधी हूँ तमने बताऊँ सॉस केवी रीतना मिक्स करवाना छे। आ रीतना बधा सॉस भेगा करीने मूकवाना छे। 1 चमची विनेगर, 1 चमची सोया सॉस लेवानुं छे आ रीतना। अने तीखुं करवा माटे 2 चमची लेवानुं छे, एनाथी स्वाद आवशे। चिली सॉस आ रीतना। पछी थोड़ुं पाणी नाखीने मिक्स करवानुं छे आ रीतना। आ रीते मिक्स करवानुं छे। हवे डूंगरी लाल नथी थवा देवानी फ्रेंड्स, एटले हवे मरचां नाखीशुं। बधुं साथे ज नाखी देवानुं छे। मरचां पछी आदु, પછી કેપ્સિકમ, શાક વધારી દઈશું, ગાજર બધું સાથે નાખી દેવાનું છે। અને આ રીતના ઝીણા ઝીણા કાપવાનું છે ગાજર ને કેપ્સિકમ, અને ડુંગળી લાંબી કાપવાની છે આ રીતનું। જો હવે મીઠું નાખીને થોડી વાર ચડવા દઈશું। થોડી મરી નાખીશું। બહુ ચડવા નથી દેવાનું, કાચું પાકું જ રહેવા દેવાનું છે। અને આ સોસ નાખીશું। શાક વધારી દઈશું। કોથમીર નાખીશું। હવે થોડું શેકાય એટલે રાઈસ રેડી છે, રાઈસ નાખી દઈશું। રાઈસ નાખી દઈશું। આજના છૂટા બનાવવાના છે। ફ્રેન્ડ્સ, હું અડધો કલાક પહેલાં ચોખા પાણીમાં રાખું છું, એટલે ગેસ પણ વધારે પડે નહીં અને ક્વોન્ટિટીમાં થોડું વધારે થાય। હું
દરેક દાળ મગ રાઈસ બધું જ આ રીતના અડધો કલાક પહેલાં પાણીમાં રાખું છું. બરાબર મિક્સ કરી દેવાનું છે. થોડું વઘાર ઉપર નાખીશું લસણનું. મિક્સ થઈ ગયું છે. હવે થોડું તેલ નાખી લસણનો વઘાર કરીશું. ફ્રેન્ડ્સ પહેલાં પણ તમે નાખી શકો, ડુંગળી નાખો એ પહેલાં, પણ ઘણીવાર બળી જતું હોય છે લસણ, એટલે સ્મેલ આવતી હોય છે, એટલે હું પછી નાખું છું. હિંગ કે એવું નથી નાખવાનું, ખાલી લસણ જ. આવી ગયું છે તેલ. આપણે લસણ વધારે નાખવાનું છે. લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો ફ્રેન્ડ્સ. ઘણા લસણ સાથે પણ મરચાં નાખતા હોય છે, પહેલાં ના નાખે તો. હવે આપણે વઘારમાં નાખી દઈશું. હવે આપણે ગેસ બંધ કરીશું. તો ફ્રેન્ડ્સ તૈયાર છે આપણું ચાઇનીઝ રાઈસ. બહુ જ સહેલું છે બનાવવું, તો તમે જરૂરથી બનાવજો. છોકરાઓને મજા આવશે, કેમ કે આમાં મરચું ને બધું ઓછું આવે એટલે છોકરાઓને બહુ મજા આવે. તો ફ્રેન્ડ તૈયાર છે આપણું ચાઇનીઝ રાઈસ. તમે જરૂરથી બનાવજો, અને મારી રેસીપી સારી લાગે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ માય વિડીયો.